सदानन्दाम्भोधिः स्मितरुचिर्पूर्णेन्दुवदना प्रफुल्लाम्भोजन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर्जयति स हि नारायणमुनि वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराद्ननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय। बधाई भक्तों ने यथी जय स्वामी नारायण। सदगुरु आधारानंद स्वामी श्री हरिचरित्रम सागर ग्रंथनी अंदर पूर छठू अने तरंग सौमो एमा छेल्ले एम कथा लखे छे कि भगवान श्री हरि गढ़पुर नी अंदर जीवा खाचरना दरबार में रही अने पछी एबल खाचर ने त्या एबल खाचर नी भावना ने वश थईने त्या पधार्या छे अने एबल खाचर ने श्रीजी महाराज ने थाळ जमाड़वा माटेनो बहु भाव हतो एटले महाराज त्या पधार्या छे। आगळनी कथा स्वामी लखे छे मुक्तमणि उत्तम राजा ने कथा संभळावे छे पूर छठ्ठू तरंग 101। श्री हरि को जे वावने नृप को भावय पार निज पुत्री दौ पास ही पाक कराए सार निज पुत्री दौ पास ही पाक कराए सार बर्फी पेड़ा पता सही टोपरा पाक ही जोवु गुलाब पाक बनवाए तेहु शक्कर के सब ही सो गुलाब पाक बनवाए तेहु शक्कर के सब ही सो। दरबारे बलखाचर ने श्री हरि ने थाळ जमाड़वानो अपार भाव हतो पोतानी बन्ने पुत्रीओ पासे सारा पाको करावे बर्फी पेंडा पतासा टोपरा पाक गुलाब पाक ये बद्धा पकवान साकर वापरी ने बनावे अमरबाई जमकूबाई गंगाबाई तथा रेवाबाई वगैरह विप्रबाईओ अमृतबाई बन्ने रामबाई ये बधाए मळीने प्रेम रसमा तरबोड़ हृदय थी थाळ बनाव्या। राधाजी अने लक्ष्मीजी पण आव्या तेवो तो आ बधु देखीने विस्मित थई गया। एभल बापुनो बहु भाव छे के भगवान ने मारे थाळ जमाड़वो छे। भगवान हमेशा भक्तना भावने जमे छे कोई पदार्थ ने नथी जमता। जब भगवान को हम कुछ अर्पण करते हैं तब भगवान उसमें से जो हमारा भाव होता है उसको अंगीकार कर लेते हैं। भगवान पदार्थ से राजी नहीं होते लेकिन भाव से राजी होते हैं। किसी की भाजी खाकर राजी हो गए किसी का फल खा के राजी हो गए कहीं पर भगवान मिठाई खाकर भी राजी हो गए और कहीं पर ऐसा भी था किसी के घर में कुछ नहीं था तो भगवान पानी पीकर भी राजी हो गए। तो भगवान निर्दोष प्रेम जो होता है हृदय में उससे राजी होते हैं। भगवान को एक ही भूख लगती है अपने भक्त के भाव की। भगवान कभी भूखे नहीं होते। भगवान को कभी ऐसा नहीं चाहिए कि मुझे
ऐसा बिस्तर चाहिए, मुझे ऐसा खाना चाहिए, मुझे ऐसे कपड़े चाहिए। भगवान को कुछ नहीं चाहिए, भगवान को सिर्फ भक्त का प्रेम चाहिए। वो प्रेम भूखे हैं, जो उनको प्रेम देता है उनको भगवान हजार गुना लाख गुना करके उनको प्रेम देते हैं। एभल खाचर से बहु प्रेमी से, बहु भावनावाड़ा से। भगवान ने थाळ जमाड़वानो एमने उत्साह हतो, एटले एभल खाचरनी बन्ने पुत्रीओ लाडूबा जीवबा अने साथे बीजी जे बाईओ हती अमरबाई झमकूबाई गंगाबाई रेवाबाई ए बधी बहनो हता, एमने बर्फी पेंडा पताशा टोपरा पाक गुलाब पाक आवा बधा पाक बनाव्या। અને રાધાજીને લક્ષ્મીજી પણ જોવા આવ્યા તો એ વિસ્મિત થઈ ગયા કે આવા પાક તો અમને બનાવતા આવડતું નથી, એટલું આશ્ચર્ય થઈ ગયું। ગુલાબ પાક ઘનશ્યામ મહારાજને જમાડવો પડશે। ગુલાબ પાક સાવિત્રી સતી દેખે હો આઈ, દેખી કે ગુલતાન ભય તાઈ, ऐसे थालन आवत के हा, ऐसे थालन आवत के हा, अनंत धाम की त्रिय रहे ए हा, अनंत धाम की त्रिय रहे ए हा। सावित्री ब्रह्मा जी ना धर्म पत्नी, सती भगवान शिव ना पत्नी, सती पार्वती जी, ये बधा पण आव्या। એ બધા પાક જોઈને ગુલતાન થઈ ગયા ને કહેવા લાગ્યા આવો થાળ કોઈને આવડે નહીં, લો અમારા સત્યલોકમાં આવો થાળ નથી બન્યો। બ્રહ્માજી કી પત્ની સાવિત્રી આવી, જો ઘટપુર ગાંવ કી જો વહાં પે જો ભક્ત સ્ત્રી ભક્ત થી ઉન્હોને જો ભગવાન કે લિયે થાલ બનાયા થા, વો દેખ કર વો ભી વિસ્મિત હો ગઈ કે એસા થાલ તો હમારે સત્યલોક મેં ભી નહીં બનતા। પાર્વતીજી આયે, उन्होंने भी देखा कि कैलाश में भी कभी ऐसा थाल नहीं बना। भगवान ना भक्तों श्रीजी महाराज माटे आ स्त्री भक्तों अति प्रेम रेड़ी ने भगवान माटे थाळ बनाव्यो तो। आवो थाळ कोई ने आवड़े नहीं, आ थाळ बनावनारी बधी भक्त स्त्रीओ अनंत धामनी मुक्त ज छे। ब्रह्माजी ना पत्नी सावित्री अने सतीए पण स्वीकार्यू कि आ जे बाईओ छे ए तो मुक्त छे, मुक्त विना આવી આવડત ક્યારેય કોઈને વિશે હોય નહીં। દરબારના ભવન તો જે ઊંચી ઊંભણીવાળા હતા ત્યાં શ્રીહરિને બોલાવી લીધા, એક સોનાના બાજોટ ઉપર બેસાડ્યા અને સોનાના થાળમાં પાક ભરી ભરીને લાવ્યા। જે જે ભોજન જેને જેને બનાવ્યા હતા એ બધાને બનાવનાર જ પોતાને હાથે લઈને આવ્યા। બનાવે કોકને પીરસે કોઈક તો કંઈક મજા ના આવે, જેને બનાવ્યું હોય એ પીરસે તો કંઈક મજા આવે, અને એને પીરસવાનું પણ સુખ આવે અને જમવાવાળાને જમવાનુંય સુખ આવે। હવે બનાવ્યું હોય કોઈકે અને પીરસે કોઈક અને જમે પાછા કોઈક, તેમાં આનંદ ના આવે, પણ જેને બનાવ્યું હોય એને પીરસવાનું હોય એમાંય શ્રીજી મહારાજ સ્વયં જમતા હોય અને શ્રીજી મહારાજને પીરસવા માટેનો લાભ મળે, એને કેટલો ઉત્સાહથી આખી રાત જાગીને મહારાજ માટે બનાવ્યું હોય ને એ મહારાજ જમે, કેટલા રાજી થાય। અહીંયા આગળ પાટોત્સવ હોય ત્યારે દૂર દૂર રહેલા ભક્તો પણ પીવડા ઘનશ્યામ મહારાજ માટે વસ્તુઓ લઈને બનાવીને આવે છે। અહીં રહેલા સ્ત્રી ભક્તો અને બહારથી આવેલા સ્ત્રી ભક્તો રાતના ઉજાગરાઓ કરી કરીને શ્રીજી મહારાજ માટે, પીવડા ઘનશ્યામ મહારાજ માટે અન્નકૂટ હોય, પાટોત્સવ હોય ત્યારે વિવિધ પ્રકારના પકવાનો, વિવિધ પ્રકારના શાક, વિવિધ પ્રકારના કઠોળો ફરસાણો બધું બનાવીને ધરાવે છે। શ્રીજી મહારાજને અંગીકાર કરે છે, પીવડા ઘનશ્યામ મહારાજને જમે છે ત્યારે ભક્તોને કેટલો આનંદ થાય કે મહારાજ અમારું આ થાળ જમે છે। કયા કયા સ્ટેટમાં રહેતા હોય, ક્યાં ક્યાં દૂર દૂર રહેતા હોય, કોઈકને હલવો આવડતો હોય, કોઈને પેંડા આવડતા હોય, કોઈને કસ્તુરી સરસ બનાવતા આવડતી હોય, આમાં ગુલાબ પાક આવ્યો એવો કોઈકને બનાવતા આવડતો હોય, નવી નવી વસ્તુ આવડતી હોય, અને ક્યાં દૂર સ્ટેટમાં હોય અને એ ન્યાબ બનાવવા બેહે ત્યારથી એના હૃદયમાં એક જ ભાવ હોય કે પીવડા ઘનશ્યામ મહારાજ જમશે, પીવડા ઘનશ્યામ મહારાજ જમશે, બહુ મોટું કામ થાય। ભક્તિની અંદર એટલી તાકાત છે
કલ્યાણનો માર્ગ ટૂંકો કરી દે. હમણાં આગળ જ્ઞાનની વાતો આવશે, ઘણી વખત વૈરાગની વાતો પણ આવે છે શાસ્ત્રમાં, પણ બહુ સહેલો રસ્તો છે ભક્તિનો. ભક્તિ છે ને એ સોનાનો કળશ છે, એની અંદર ફાયદો બહુ છે અને થઈ શકે એમ છે, સહજ રીતે થઈ શકે. બસ આપણે ભગવાન માટે થાળ કરીએ, મારા મહારાજ જમશે, મારા મહારાજ જમશે, મહારાજ જમશે, આવો ભાવ થાય. એ ભક્તિથી જે કામ થાય છે ને એ વૈરાગથી કામ નથી થતું. માટે જીવનમાં જ્ઞાન કદાચ ઓછું હોય, વૈરાગ કદાચ ઓછો હોય, હમણાં તો જ્ઞાનની જ વાત આવશે આગળ જતાં, પણ ભક્તિ છે ને એની તો સતત જાગતી રાખવી. એક ભક્તિ જો રહી જશે તો જ્ઞાન અને વૈરાગ્ય કદાચ ઓછા હશે તો પણ વાંધો નહીં આવે. અને ભક્તિ એવી છે કે બધાય કરી શકે, બધાય કરી શકે. જો હમણાં શાકોત્સવ છે, શાકોત્સવમાં રીંગણ સુધારવાના હોય, શાક બનાવવાનું હોય ને, સંતો શાક બનાવવા આવે તો રીંગણ સુધારવાના હોય, બીજા મસાલા શેકવાના હોય, મરચાં પીલવાના હોય, ટામેટાં પીલવાના હોય, તપેલા ઉતારવાના હોય, બધી ભક્તિ છે. એ ભક્તિ કરવાની અંદર કંઈ તકલીફે ના પડે. વૃત્તિ ભગવાનમાં રાખવી જરૂરી છે, પણ કદાચ ઓછી રહી તોય મહારાજ માટે કરું છું એટલી વૃત્તિ રહે તોય વાંધો નહીં. બેમાંથી એક વૃત્તિ રહેવી જોઈએ, કાં તો ભગવાનની મૂર્તિમાં વૃત્તિ રહેવી જોઈએ, કાં ભગવાન માટે કરું છું એમાં વૃત્તિ રહેવી જોઈએ. ત્રીજી જગ્યાએ વૃત્તિ ના જાય તો ભગવાનમાં કદાચ ના રહે, પણ ભગવાન માટે કરું છું આ સેવા, ભગવાનને રાજી કરવા માટે કરું છું એટલી વૃત્તિ રહે તોય ઘણું છે, તોય ઘણું છે. અખંડ વૃત્તિ એ તો બહુ એકાંતિકનું કામ છે, પણ એ ના રહે, ભલે મૂર્તિ થોડી વાર આવે ને ભૂલાઈ જાય, પણ એટલી સ્મૃતિ રહે મહારાજને રાજી કરવા કરું છું એટલું એ આપણા માટે તો કાફી છે. પણ ભક્તિ જીવનમાં જાગતી રાખવી. બીજા બધાય સાધનોને કદાચ ન થઈ શકે તો ભલે દોરાવાર ઓછા રાખવા, પણ ભક્તિ છે ને એને હંમેશા આગળ રાખવી. ભક્તિ બધા જ કરી શકે, જ્ઞાન અને વૈરાગ્ય બધાના રાખી શકે, ત્યાગ બધાના રાખી શકે, પણ ભક્તિ બધા કરી શકે, થોડી ઘણા અંશે બધા જ કરી શકે. માટે ભક્તિ કરવા હંમેશા તત્પર રહેવું. શ્રીજી મહારાજને જમવા બેસાડે, જેને જેને જે જે ભોજન બનાવ્યા હતા, જો જો સ્ત્રી ભક્ત થે ઉન્હોને અપને ઘર મેં ભગવાન કે લીએ જો જો બનાયા થા વો અપને હાથો સે વો ભગવાન કો પરોસને કે લીએ આઈ. થાલ ભર ભર કર પાક બનાવીને એનો અને મોટી બા અને લાડુ બા જે ભોજન લાવ્યા હતા તેને શ્રીહરિ આગળ ધરાવ્યા. પાક બનાવીને તેનો ઘાટ ફળના જેવો કર્યો હતો, આવે છે ને કાજુ તરબૂચ ફળના જેવો, એ કંઈ આ નવું નથી આજનું, આ બધું એ વખતે આ બધું કરેલું હતું. લાડુબા જીવબા ને બધાય બહેનો એ બધું બીબા, આ તો બધાય અનંત ધામોના મુક્તો. આજે જે બધાય નહીં ફ્રૂટના આકારના બધી મીઠાઈઓ બનાવતા એમને જે બનાવ્યું છે એ જોવો. આજે તો આવું કદાચ આપણે કોઈથી બનાવ્યું નહીં હોય, આપણને લાગે કે આપણે બનાવવામાં હોશિયાર, પણ આપણા કરતાં 200-250 વર્ષ પહેલાં આવેલા મુક્તો બહુ હોશિયાર હતા, એમની પાસે કળા અને ચાતુરી આપણા કરતાં વધારે હતી. જો કેવું બનાવ્યું છે. પાક બનાવીને એનો ઘાટ ફળના જેવો કર્યો હતો, તે ફળ એટલા બધા ઝાઝા હતા કે એનો ગણતા પાર આવે એમ ન હતું. જેટલા ફ્રૂટ હતા ને એ ફ્રૂટના આકારમાં બધી મીઠાઈઓ બનાવી. ફ્રૂટ હોય તો દાડમ હોય તો દાડમના આકારની મીઠાઈ બનાવી, તરબૂચ હોય વોટરમેલન તો વોટરમેલનના આકારની સ્વીટ બનાવી, દેખાય એવું એવું અલગ અલગ. પાઇનેપલ હોય પાઇનેપલ, જે ફ્રૂટ જેવા ઉપલબ્ધ હતા, ચીકુ હોય તો ચીકુ, એવી રીતની મીઠાઈઓ બનાવી. દૂરથી લાગે કોઈને ચીકુ, પણ હોય કોઈ મીઠાઈ. આવું કર્યું. બહેનો પાસે આવી કળા હતી, આપણે તો ઘણી વખત જો ધ્યાન ના રાખે તો સરખા પીસે ના પડ્યા હોય, પીસે આમ લાઈન પીસ હોય અહીં તો બહુ સરસ પાડે છે, એવું નથી આપણે તો અન્નકૂટમાં બધે બહુ સરસ હોય છે, પણ અમે ઘણી વખત સંતો પેલી પટ્ટી વિના પાડીએ, તો પટ્ટી વિના પાડીએ ને તો અમારે પીસ ઘણી વખત નાનો મોટો થઈ જાય, હવે પીસનો આકારે આપણો સરખો ના જાય. અને આ બહેનોની કારીગરી તો જુઓ, ફ્રૂટના આકારની મીઠાઈઓ બનાવી, ફિનિશિંગ તો જોઈએ તો સરસ શોભે.
પાક બનાવીને એનો ઘાટ ફળના જેવો કર્યો. જેટલા રસાળ ફળઝાડ કહેવાય છે એ બધાના ફળનો ઘાટ પાકમાં કર્યો. એ હવે એક વસ્તુ તો બહુ સરસ બનાવી. ટ્રાય કરજો, આ બધી જ વાત જેટલી આવી છે એ સારા કંદોઈ પાસેથી શીખજો. ઘણા ભક્તો તો કે અમારે સ્વામી આખી યુટ્યુબ ઓનલાઈન રસોડા ચેનલ છે, રસોડા ચેનલ યુટ્યુબ પર, એની અંદરથી અમે શીખ્યા જ કરીએ છીએ. આપણા ઘણા ભક્તો છે એની ઉપરથી શીખે, બનાવે ઠાકોરજી માટે. સારી વાત છે, ભગવાન માટે બનાવવું જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ, ભગવાન માટે કરવું જોઈએ. પછી ભગવાન તો કાંઈ બધું જમી જવાના નથી, પ્રસાદ આપણને જ દેવાના છે, એટલે એમાંથી ચાલે. અમને ઘણા સલાહ આપે છે કે સંતો તમારી બનાવવાની બધી રેસીપી યુટ્યુબ પર મૂકો, તમે બનાવો એનો વિડીયો ઉતારીને યુટ્યુબ પર મૂકો. ભલે અમારી કથા તો સાંભળી લો પહેલાં, અમારી જે રેસીપી અમે જેની માટે આ ભેખ લીધો છે ભગવાન ભજવાન ભજાવાય એનું તો પૂરું કરી લો, પછી ઓલું કરશું. આમાંથી બરાબર 100% થઈ જાય, આની અંદર આપણને થઈ જાય કે હવે બસ બરાબર થઈ ગયું છે, પછી ઓલું કરીએ. ત્યાં સુધી તો આ મીઠાઈ બરાબર છે આપણી. મકાઈ ડોળે સકર બનાએ, ચિત્ર વિચિત્ર હિ ભાતિ કરાય, તિન શિખર પંચ શિખર જો, એસે મંદિર બનાએ સો, એસે મંદિર બનાએ સો. સાકરના મકાઈ ડોળા, મકાઈ ડોળા સાકરના, કેવું બીબું કર્યું હશે, કેવી રીતે કર્યું હશે સાકરનો મકાઈ ડોળો ભાઈ બનાવજો. સાકરના મકાઈ ડોળા ચિત્ર વિચિત્ર રીતે બનાવ્યા હતા. ઓલા હાકરના રમકડા બનાવે ને એમ હાકરનો મકાઈ ડોળો બનાવ્યો. ત્રણ શિખરવાળા ને પાંચ શિખર હોય એવા મંદિર પણ સાકરના બનાવ્યા હતા. મંદિરો બનાવ્યા સાકરના અને શ્રીજી મહારાજ આગળ ધરાવ્યા. મહારાજ કેટલા રાજી થતા હશે આ સ્ત્રી ભક્તો ઉપર, કારણ કે આમ સીધું ઢાળી દેવું અને આવા આકારો કરવા, આકાર કરવામાં મહેનત પડે. વસ્તુ એકની એક હોય પણ તમારે ફિનિશિંગ વાળું કરવું હોય ને તો ટાઈમ લે. બાકી તો આમ આમ કરીને મૂકી દો, ગળ્યું જ લાગે. હાકરના રમકડા ગમે તે બાજુથી જમો તો કેવા લાગે, ગળ્યા જ લાગે. સ્ટાર જેવો આકાર કરો કે ગોળ કરો, માલ તો એકનો એક જ છે ને, એટલે ટેસ્ટમાં તો કાંઈ ફેર પડવાનો, શોભામાં ફેર પડે. શામાં ફેર પડે? શોભામાં ફેર પડે. એવું આ કંદો એવો બધા બનાવતા હોય, એની દુકાનોમાં બધું ગોઠવેલું હોય બધી સ્વીટ, એટલે શોભા જેવી હોય બધા ખાય. જોકે એમાં કાંઈ બીજો માલ ના હોય, ખાલી શોભા જ હોય, પવિત્રતા નેવે મુકાઈ ગયેલી હોય, ભેળસેળ તો પુષ્કળ હોય, એમાં બીજી કોઈ ચોખ્ખાઈ ના હોય, પવિત્રતા ના હોય, તાજું ના હોય, પણ શોભા જબરી હોય. વરખ ચોંટાડ દીધો હોય ને બધું ચમકતું રાખ્યું હોય ને બે લાઇટો ઝબઝબિયા મૂકી દીધા હોય તો બોક્સોના બોક્સો ભરીને લોકો ઉપાડી જાય, પછી જે થવું હોય એ થાય. પણ શ્રીજી મહારાજ માટે બનાવે ત્યારે તો પવિત્રતાથી, ભાવથી. આ બહેનોએ બનાવ્યા ત્રણ શિખર ને પાંચ શિખરવાળા મંદિર સાકરના બનાવ્યા, મકાઈના ડોળા સાકરના બનાવ્યા. આ બધુંય શ્રદ્ધાવાળા ભક્તો બધાએ ટ્રાય કરજો, મહેનત કરજો. આ બધું શાસ્ત્રમાં લખ્યું તો મહારાજને લાડુબાન જીવુબાઈ એ વખતે જમાડ્યું તો શું આવે આ પૃથ્વી પર? નથી આવા બહેનો, આવા સ્ત્રી ભક્તો નથી જે મહારાજને આવું બનાવીને જમાડે, આવું ફિનિશિંગવાળું ભગવાન આગળ લાવે. આજથી પ્રયત્ન કરીએ તો ચોથા પાટો સમાન, ચોથામાં ના મેર પડે તો પંચાબ્દી વખતે મોટો, ત્યારે તો ઘણી બધી વાનગીઓનો અન્નકૂટ કરવાનો છે. અને ત્યારે અત્યારથી પ્રેક્ટિસ, એક વર્ષ પ્રેક્ટિસ કરે તો થઈ જ જાય ને. બીબું બનાવવું હોય તો બીબું ઢળી જાય એક વર્ષમાં, તો જોઈએ એવું. આવા બીબા બનાવી સરસ મજાની શોભા થાય, શ્રીજી મહારાજ જમે ને શ્રીજી મહારાજ રાજી થાય. મહારાજને એમ થાય કે મને જે અભલ બાપુના દરબારમાં વર્ષો પહેલા લાડુબા જીવુબા રાજબા અમરાબા જમકુબા એમને જે જમાડ્યું હતું એવું જ આજે મને લોયાધામ પરિવારના સ્ત્રી ભક્તોએ જમાડ્યું. પુરુષોને શ્રદ્ધા હોય તો પુરુષોએ બનાવો, કે વાંધો નહીં. રમકડા બને તો રમકડા બનાવો, પુરુષો તો રમકડા તોડવામાં સમજે, એ બનાવવામાં ના સમજે. પાંચ શિખરવાળું મંદિર હોય ને પ્રસાદીનું હાકરનું, એને કેમ તોડવું એ આવડે, એ આવડે.
સાકરનો મકાઈ ડોડો હોય એના દાણા કેમ કાઢ લેવા એ પુરુષોનું કામ, પણ હાખરના મકાઈ ડોડા કેમ બનાવવા એ સ્ત્રી ભક્તોનું કામ. ભક્તિ એને વરેલી છે, ભક્તિ એને વરી છે, અને શક્તિ પુરુષને વરી છે. ભક્તિના ભૂખા કરી દેવા એ પુરુષના હાથની વાત છે. પણ શ્રદ્ધાવાળા બધાએ ભક્તો, બહેનો ભાઈઓ બધાએ શ્રદ્ધાવાળા ભક્તો, આવી મહેનત જેને આમાં રુચિ હોય એને આવી બધું શીખવું જોઈએ, જેનાથી શ્રીજી મહારાજ પણ રાજી થાય. દર્શન કરવાવાળા કોઈ ભક્તો આવ્યા હોય ને અને અન્નકૂટની અંદર આવી પાંચ વસ્તુઓ બનાવેલી હોય ને તો કદાચ ઘણી વખત શું હોય, કુસંગી આવ્યા હોય, અથવા તો એવું થાય ગુણબુદ્ધિવાળા આવ્યા છે. હવે એને જિંદગીમાં કોઈ દી આવું જોયું ના હોય અને એ જોવે, વૃત્તિ એમાં ચોંટી જાય કે કેવું બનાવ્યું છે આ, બસ એનાથી પણ જીવનું કલ્યાણ થઈ જાય, જીવનું કલ્યાણ થઈ જાય. આનું વર્ણન શાસ્ત્રોમાં એટલે જ લખ્યું છે ને કે સહેજે, હા, ફ્રૂટનો અન્નકૂટ આપણો કેવો હતો, સ્મૃતિમાં રહી જાય એવો છે ને. એમ જે વસ્તુ આ બધું કરવા પાછળનો આશય શું છે, હવે જ્ઞાનમાં જો આને લઈ જાઓ ને તો કે આકાર માત્ર મિથ્યા છે. હમણાં જ આગળ જ્ઞાનની વાતો આવશે. હવે જ્ઞાનમાં તો આકારની જરૂર જ નથી, એમાં તો બધું જ સાકાર, ભગવાન સિવાય બીજું બધા આકાર ખોટા છે. ગળ્યું જ લાગવાનું છે ને ભાઈ, હવે એમાં હું ધતિંગ કરો છો આ રમકડાને આ બધું ગળ્યું ઢાળી દો ને એને પતાસા, ગળ્યું જ લાગવાનું છે. ભલે ગળ્યું લાગવાનું છે પણ એને સરસ મજાનું જો ઢાળે, એને સરસ મજાના આકાર આપે, એને કલરવાળા બનાવે સરસ, અને પછી એ ભગવાનને ગમે, ભગવાનના ભક્તોને ગમે, કેટલાય ને યાદ રહી જાય, અંતકાળે જો યાદ આવી જાય તો જીવનું કલ્યાણ થઈ જાય. આ બધી મહારાજ લીલા એટલે કરે છે. વિવિધ પ્રકારના બંગલાઓ, મીઠાઈના બંગલાઓ અને અનેક પ્રકારના મહેલોનો તો કોઈ પાર જ ન હતો. આ બધું હાકરમાંથી બનાવ્યું. લો, આ તો આપણને આજે જ ખબર પડી કે મહેલે હાકરના બને અને ઘરે હાકર કેટલા બધા બંગલાઓ બનાવ્યા હતા, આખી સોસાયટી ઊભી કરી હતી. આમાં થોડા સિવિલ એન્જિનિયરો રોકવા પડે તો હરખું બને ને. પાર જ ન હતો, એ બધી વસ્તુઓના થાળ અલગ અલગ ભર્યા હતા. એને દેખીને ધર્મના લાલ શ્રીહરિ પ્રસન્ન થયા. અને થોડા આના ક્લાસ કરવા પડે ને તો ક્લાસે કરી દેવા, એ સારું છે. કલ્યાણને અર્થે આમાં કેટલાયનો આના ક્લાસે આવતા હશે, આ બધું શીખવાના ક્લાસ આવતા હોય. જેને રુચિ હોય, ફ્રી હોય, ઘેર હોય તો ક્લાસ ચાલુ કરી દેવા. ઓનલાઈન ક્લાસ હોય તો ઓનલાઈન, ભગવાન માટે કરવું છે, આપણા માટે નહીં, ભગવાન માટે. ભગવાનના ભક્તો એ જોઈને રાજી થાય, શ્રીજી મહારાજ જમીને જોઈને રાજી થાય, એના માટે રાજી પર અર્થે છે બધું. તે બધી વસ્તુઓ પાર જ ન હતો, બધી વસ્તુઓના થાળ અલગ અલગ ભર્યા હતા. એને દેખીને ધર્મલાલ પ્રસન્ન થયા. કોરે પાક પ્રથમ હી જે તે શ્રીહરિ જૈવત ભયે તે તે વિપ્ર બાયુ કહાવત જે તે ભોજન થાલ ભરાઈ તે તી. શ્રીહરિ પહેલા કોરા પાક જમ્યા, પછી સત્સંગી વિપ્ર જે બાઈઓ હતી એ ભોજનના થાળ ભરીને લાવી હતી એ જમ્યા. પહેલાં કોરા પાક, કોરા પાક એટલે ચોખ્ખી વસ્તુઓ, ચોખ્ખી વસ્તુઓ એટલે દૂધમાં બનાવેલી અથવા તો પાણી વિના બની ગઈ હોય એ ચોખ્ખી કહેવાય, એને કોરી કહેવાય. જેમ કે મગસ, તો એ પાણીની એમાં જરૂર ના પડે, એ ચોખ્ખું કહેવાય, કોરું કહેવાય. દૂધમાં બને મોહનથાળ, દૂધમાં બની જાય, ચાસની ભલે લીધી હોય પણ એ દૂધથી એનું મોહન આપીને બનાવે, ઘીનો ધાબો આપીને, તો એ ચોખ્ખું કહેવાય. જેમાં પાણી અડાડવું ના પડે એ બધું કોરું અને ચોખ્ખું કહેવાય. અને જેની અંદર પાણી અડાડવું પડે, પાણીનો યુઝ કરવો પડે એ બધું ભીનું કહેવાય. કેળના પાણીમાં બને, દૂધમાં બને, દૂધીના પાણીથી બને, દૂધ હોય એને ફાડીને દૂધના પાણીથી જે બને, એ બધી વસ્તુઓ નાળિયેર પાણીથી જે બને એ બધું કોરું અને ચોખ્ખું કહેવાય. પણ જે નેચરલ નળમાં આવતું પાણી છે એનાથી જે વસ્તુ બને એને ભીની અને એઠી વસ્તુ કહેવાય. એ બેયને હંમેશા નોખી રાખવી પડે. ઓલું ચોખ્ખું કહેવાય, રાંધેલું છે
ઓલું પાણી અડી ગયું એ રાંધેલું કહેવાય. વર્ણાશ્રમનો ધર્મ રાંધેલામાં લાગુ પડી જાય, ઓલામાં ના લાગુ પડે. ઓલાની અંદર ચોખ્ખું કહેવાય, એને જમી શકાય. ભૂંજેલું અન્ન છે, ખારસિંગ, ચણા, મમરા, પૌવા, એ ગમે તે જગ્યાએ બનેલા હોય પણ ભૂંજેલા અન્નને શાસ્ત્રમાં પવિત્ર કીધું છે. તો એ અન્ન આપણે ખાઈએ છીએ, બનતું હોય તો ક્યાંય ક્યાંય, પૌવાને, મમરાને, ખારસિંગને, ચણાને, બધું કેવી જગ્યાએ બનતું હોય, પણ ભૂંજેલા અન્નને પવિત્ર કીધું છે તો એ જમી શકાય છે. પણ જે રાંધેલું છે એ વસ્તુનો નિષેધ છે. એની અંદર વર્ણાશ્રમનો ધર્મ, બધી જ રીતનો, જે રીતે બ્રાહ્મણ બ્રાહ્મણનું ખાય, જે જે છે એ બધું લાગુ પડી જાય. શ્રીજી મહારાજ કોરા પાક જમ્યા. ઘણી વખત જે હરિભક્તો અહીંથી પ્રસાદ લઈને જાતા હોય તો ઘણાને ખબર હોય, સંતો કે આ હાથથી અડતા નહીં, આ કોથળી નડ્યા ને હવે સીધે સીધા બહાર નીકળી જાઓ, આ રાંધેલી ડીશને અડ્યા ને હાથ આમ ઊંચો રાખો, પહેલાં ધોયાઓ. ઘણાને ખબર ના પડે, કારણ કે એને તો કોઈ દી આ બધું સાંભળ્યું ના હોય, જોયું ના હોય, એને તો એટલી જ ખબર હોય કે હાથ બગડે નહીં એટલે પવિત્ર અને ચોખ્ખો, પેપર નેપકિનથી લૂછી નાખો એટલે ચોખ્ખો, એની પાસે જ્ઞાન આટલું જ હોય. નીચે બગડ્યું નથી એટલે પવિત્ર, ચોખ્ખું, પોતું મારવાની કોઈ જરૂર નહીં ત્યાં. નીચે બગડ્યું જ નથી, પેપર પાથરીને બેઠા હતા, નીચે બગડ્યું નથી, પેપર બગડ્યું છે, પેપર નાખી દીધું, ડીશ નાખી દીધી, જગ્યા પવિત્ર, એ ક્લીન છે, પવિત્ર નથી. એવી ઘણી બધી ક્રિયાઓ છે જેને સંતોની ભેગા રહેવાથી શીખાય છે. સંતો જ્યારે, સંતો ભેગા રહો અથવા સંતોને પૂછો તો આવડે, નહીં તો ના આવડે. અને એ શીખવું જરૂરી છે, કારણ કે શ્રીજી મહારાજને જેટલા પવિત્ર થઈને આપણે ક્રિયા કરીએ એટલા મહારાજ વધારે રાજી થાય. તો પહેલાં કોરા પાક મહારાજ જમ્યા, આવા હાકરના રમકડા ના બધું જમ્યા. પછી સત્સંગી વિપ્ર જે બાઈઓ હતી તે ભોજનના થાળ ભરીને લાવી હતી. પ્યારા શ્રીહરિ પકવાન જમી રહ્યા તે પછી ભોજન જમવા લાગ્યા. એક પણ ભોજન સુગંધ વિનાનું ન હતું. બોલો, બધાય ભોજનમાં સુગંધ હતી, સારું હતું. ઘણી વખત બાકી બનાવ્યું હોય શું, સુગંધ કંઈક બીજી જ આવે એવું છે. ઘણી વખત સુગંધ પરથી ખબર પડી જાય, સારા કારીગરો હોય બનાવવાવાળા તો સુગંધ ઉપરથી ખબર પડી જાય કે લાડુ બને છે, મોહનથાળ બને છે, મગજ બને છે, ગુલાબજાંબુ બને છે, ખબર પડી જાય, ભજીયા બને છે. અને બની બેઠેલા કારીગર હોય ને તો બનતી હોય કંઈક વસ્તુ અને સુગંધ કંઈક જુદી આવે એવું થાય. પણ આ તો બધાએ ભોજનમાંથી સરસ સુગંધ આવતી હતી. ભોજનોમાં અનેક પ્રકારનું ચાતુર્ય દેખાતું હતું. ભોજનો તો એવા બન્યા હતા કે જમતા જમતા બધું પચી જાય, અપચો થાય એવું કાંઈ નહોતું, પચી જાય એવું હતું. અને એટલે કે કાચું નહોતું રાખ્યું, વ્યવસ્થિત ચડવા દીધું હતું, બળવા નહોતું દીધું, ચોટવા નહોતું દીધું, એવું સરસ બનાવ્યું હતું. અને જમ્યા પછી પણ દિન પ્રતિદિન અધિક રૂચિ થાય એવા થયા હતા. જમ્યા પછી એમ ના થાય કે હવે ફરી કોઈ દી ખાવું જ નથી એવું નહોતું, બહુ સરસ હતું. વધારે ને વધારે જમવાની ઈચ્છા થાય એવા ભોજન હતા. ભક્ત વત્સલ ઘનશ્યામ શ્રીહરિ પોતાની મૂર્તિને યાદ રખાવવા માટે આ ભોજન કોને બનાવ્યું છે એમ કહીને બનાવનારનું નામ પૂછતા. આ કોને બનાવ્યું છે, બહુ સરસ છે આ તો, બહુ સરસ, બહુ ફાઇન, મોઢામાં મૂકો તો ઓગળી જાય એવું છે. ઓહો, આ તો રોજ જમાય એવું છે, રોજ અમને તો ઈચ્છા થાય, આવું રોજ મળે અમને, કોને બનાવ્યું છે આમ મહારાજ પ્રેમથી પૂછે. ત્યારે સ્ત્રી ભક્તો બેઠા હોય, લાડુબાન જીવબા કે મહારાજ આ તો ઓલા બાઈ છે ને એમને બનાવ્યું છે, મહારાજ આ તો ઓલા સ્ત્રી ભક્ત છે ને એમને બનાવ્યું છે, એમ ક્યાં છે. પછી મહારાજ હામો જોવે, ઓહો બહુ સરસ, હા તમે જેવો પ્રેમ છે એવું જ બનાવ્યું છે. આમ કરીને મહારાજ વખાણ કરે પોતાની મૂર્તિને યાદ રખાવવા માટે. પોતાને કોઈ પદાર્થની અપેક્ષા નથી, પોતાને કોઈ સ્વાદની અપેક્ષા નથી, પોતાને કોઈ શોભાની અપેક્ષા નથી. સ્વયં જે શોભાની મૂર્તિ છે આ દુનિયામાં, કઈ શોભા એવી છે કે જે શોભાથી રાજી થાય? શોભાની મૂર્તિ જ ઘનશ્યામ છે, રસની મૂર્તિ જ ઘનશ્યામ છે, સુગંધની મૂર્તિ જ ઘનશ્યામ છે. સર્વશ્રેષ્ઠ સુગંધ, સર્વશ્રેષ્ઠ રસ, સર્વશ્રેષ્ઠ શોભા એની મૂર્તિ જ ઘનશ્યામ છે. જે સર્વશ્રેષ્ઠ છે એવા પરમાત્માને આ દુનિયાનો કોઈ પદાર્થ એવો નથી કે એનાથી શ્રેષ્ઠ હોય, પરંતુ બસ કેવળ ભક્તિ એમાં પોતાના ભક્તની જોવે છે ને ત્યારે મહારાજ રાજી થાય છે. બાકી ભગવાનથી શ્રેષ્ઠ કાંઈ નથી, એના જેવી શોભા કોની હોય. તમે ગમે એવી શોભાવાળી કળાવાળા વસ્તુઓ બનાવો પણ કોઈ દાડો પીવડા ઘનશ્યામથી તો શોભાવાળા ના જ બને. પણ તોય મહારાજ દયાએ કરીને એ શોભાને વખાણે છે, એ ભગવાનની દયા છે.
એમ કહીને બનાવનારનું નામ પૂછતા, ત્યાર પછી જમતા જમતા શ્રીહરિ એમને ઉપદેશની વાતો કરવા લાગ્યા. હવે જો શ્રીજી મહારાજનો આ બહુ મોટા મોટો ગુણ, હવે આ ઓલો પિરિયડ પતી ગયો, ભક્તિનો પિરિયડ પૂરો થયો, હવે જમતા જમતા વાત કરવા લાગ્યા. આ જીવ અનેક યુગોથી માયાના બંધનથી બંધાયેલો છે. પાક જમતા જમતા વાત ઉપાડી, કારણ કે કથા વાર્તા વિના તો જીવનું ઘડતર જ થાય નહીં. શ્રીજી મહારાજનો આ મત બહુ પાક્કો છે. મહારાજ કે જેને કથા વાર્તામાં રુચિ નહીં એની એમ અટકળ કરવી કે આમાં રૂડાગુણ કોઈ દી નહીં આવે. કથા વાર્તામાં જેને આળસ વર્તે, કથા વાર્તાનું જેને ગૌણપણું વર્તે, એમાં રૂડાગુણ નહીં આવે. નભ્યો જશે, રૂડાગુણ નહીં આવે. ધક્કો લાગશે તો પડી જશે, ધક્કો લાગશે. કથા વાર્તા વિનાનો હોય, ધક્કો લાગે તો પડી જાય, પણ એમાં રૂડાગુણ ના આવે કોઈ દી. મહારાજ કે માયાના બંધનો યુગોથી બંધાયેલો આ જીવ છે, જીવના તે બંધનો તોડીને જીવને મુક્ત કરવા એવું જ બધું ભગવાનને ભગવાનના ભક્તને તાન હોય છે. ભગવાનને ભગવાનના ભક્ત, ભગવાન હે ઓર ભગવાન કે જો સંત હો, સંત હે ઓર ભગવાન કે જો ભક્ત હે, ઉનકો એક હી તાન રહેતા હૈ કે કિસ તરહ સે યે જીવ માયા કે બંધન મેં સે છૂટ જાય. ઉનકા લક્ષ્ય એક હી બના રહેતા હૈ કે ક્યા ઉપાય કરે જિનસે યે જીવાત્મા માયા કે બંધન સે છૂટકર મેરે ધામ કો પ્રાપ્ત હો જાય. ભગવાન કો ઇસી પર નજર રહેતી હૈ, ઓર ભગવાન કો જો પા ગયે હૈ એસે, ભગવાન કે જો સંત હૈ ઓર ભગવાન કે ભક્ત હૈ, વો ભી યહી સોચતે રહેતે કે ક્યા ઉપાય કરે જિસસે યે જીવાત્મા ભગવાન તક પહોંચ જાય, ઓર ઉસકો પહોંચાને કે લિયે અલગ અલગ તરીકે કરતે રહેતે, કથા વાર્તા કરતે હૈ, પ્રસાદ દેતે હૈ, કુછ મંગવા લેતે હૈ, કુછ ઉસકા ઉસકો કિસી ભી તરહ સે સેવામાં ઉસકો લે લેતે હૈ, જિસસે જીવાત્મા કો પતા નહીં ચલતા હૈ કે મેરે કલ્યાણ કા રાસ્તા કટ રહા હૈ, લેકિન ભગવાન ઓર સંત દેખતે રહેતે હૈ કે ઇસકા કલ્યાણ કા રાસ્તા શોર્ટ હો રહા હૈ, અબ યે ભગવાન કે નજદીક આ રહે. તો ઇસ તરહ સે હોતા હૈ, જૈસે આપ કથા મેં આ જાતે હો, ગુજરાતી પતા આપ ચલને લગા હોગા સુન સુન કર, લેકિન તો ભી પૂરા તો નહીં, લેકિન એક ઘંટે તક. કભી કભી એસા ભી હોતા હૈ કે હમ સંત લોગ પૂજ્ય સુરત સ્વામી ઓર મેં બાતે કરતે હૈ, કભી હિન્દી બોલતે હી નહીં, કભી ગુજરાતી મેં હી કથા પૂરી કર દેતે, તો ભી આપ ઓર આપકે ઘર સે બેઠે રહેતે, તો પૂરી બાત આપકો કભી સમજ મેં નહીં ભી આઈ હોતી. ફિર ભી હોતા હૈ કે યે કિસ તરહ સે હો ગયા, કૈસે હો ગયા, યે આપકો ભી પતા નહીં ચલતા, લેકિન ભગવાન કો પતા ચલતા હૈ. ભગવાન હૈ વો ઓર ભગવાન કે સંત એસા કરતે રહેતે જિસસે જીવાત્મા કો ભગવાન મેં પ્રેમ હો. અહીંયા આગળ લખે છે કે ભગવાનને ભગવાનના ભક્તને એક જ તાન રહે છે. કેવી રીતે કોઈ જીવને હું મારા તરફ લઉં, સંતને એમ તાન રહે છે, કેવી રીતે આ જીવને હું ભગવાનમાં જોડું, આ જ તાન છે. માયા પ્રગટ દેખાવત સબહી, સ્થાવર જંગમ હો રહી અબહી, તામે અમાયા ચૈતન્ય રૂપા, અનુ અનુ પ્રતિરહી અનુપા, અનુ અનુ પ્રતિરહી અનુપા. સંતોને પણ એ જ તાન હોય છે, અને વેદો સ્મૃતિઓને પુરાણો એ બધાને પણ જીવને માયાથી થયેલા બંધનને દૂર કરવા એવું એક તાન છે. અત્યારે સ્થાવર જંગમ દેહરૂપે પરિણામ પામીને રહેલી માયા સૌને પ્રગટ દેખાય છે. એમાં માયાથી ભિન્ન ચેતનરૂપ એક તત્વ રહ્યું છે, જે અણુ અણુમાં પણ અનુપમ રીતે વ્યાપેલું જણાય છે. જ્ઞાનરૂપી ચક્ષુ વિના કોઈ કાળે અમાયિક ચેતન તત્વ એવા પરમાત્મા તત્કાળ જાણ્યામાં આવતા નથી. જે થકી આ જગત છે ને કોઈ ન જાણે રે. માયા સ્થાવર અને જંગમ રૂપે થઈ છે, બધાને દેખ્યામાં આવે છે. તમામ કાર્ય માયાનું છે. નજરની સામે જે કંઈ દેખાય છે એ તમામ કાર્ય હલતું અને સ્થિર એ બંને કાર્ય માયાનું છે. જો સ્થિર હૈ ઓર જો ચલતા હૈ, જો હમારે આંખો કે સામને હૈ, સભી કાર્ય માયા કા હૈ, લેકિન વો માયા કે કાર્ય મેં સભી જગહ પે
माया के अंश अंश में, कण कण में भगवान व्याप्त है। जो ज्ञानी पुरुष है वो भगवान को देखता है, जो अज्ञानी है वो ऊपर का जो स्वरूप है उसको देखता है। फर्क इतना ही है, एक फल है। ज्ञानी पुरुष है वो उस फल में परमात्मा को देखता है, वो फल को खाता भी है तो भी इस तरह से खाता है कि ये भगवान का प्रसाद है और मैं खाता हूँ। अज्ञानी है वो भी उसको खाएगा लेकिन वो आसक्ति से खाएगा, उसको परमात्मा नहीं दिखाई देगा, वो माया का स्वरूप ही उसको समझकर खाता है, उसमें आसक्ति करता है, वो माया का ही स्वरूप है, आसक्ति की अपने में भी माया हो गई। भगवान का भक्त होता है उसकी दृष्टि अलग से रहती है, वो ऐसा देखता है कि सभी जगह पे परमात्मा है, वो परमात्मा को देखता है, इसलिए ज्ञान चक्षु वाला है। परमात्मा को देखने के लिए ज्ञान चक्षु चाहिए, ये जो बाहर के चक्षु है उससे माया का कार्य ही दिखता है। जिसके पास ज्ञान चक्षु है वो ही माया के कार्य में परमात्मा को देख सकता है, जिसके पास माया के चक्षु माइक चक्षु है उससे तो माया ही दिखेगी। महाराजे अगतराय में जन्माष्टमी नो समयो कर्यो, पछी महाराजे सभा करी, दूर एक हरिजन नो छोकरो बैठो बैठो महाराज ने पगे लागतो तो महाराजे एने पासे बोलायो ने कह्यु तू हरिजन नथी आत्मा छु, हरिजन नथी बोल, त्यारे एने कह्यु हूँ हरिजन छु। महाराजे फरी थी बोलाव्यु, पूछ्यु तू कोण छे, त्यारे एने कह्यु हूँ हरिजन छु। महाराज के हरिजन नहीं तू आत्मा छो, त्यारे महाराजे कह्यु आ छोकरो अज्ञान थी केवो देह साथे जड़ाई गयो छे, देह प्रत्येनी तेनी आत्मबुद्धि मरती ज नथी, एवी रीते तमारे पण ज्यां सुधी काठीपणू पाटीदारपणू मटशे नहीं त्यां सुधी तमे आ छोकरा जेवा ज छो। काठीदरबारो बैठा था ने पटेलो बैठा था, तमारू पाटीदारपणू काठीपणू ना मट्यू तो तमे आना जेवा ज छो, अज्ञान मटशे त्यारे तमने आत्मा छू एम मनाशे। बोलो महाराजे आवुं कीधुं। गढ़ड़ामां एक दिवस एक ऊको भक्त महाराजना दर्शने आव्यो, महाराज ने पगे लाग्यो, माथामांथी चीबड़ानो कटको पड़ी गयो, चीबड़ानो कटको माथाना पागड़ानी अंदर शेमांथी पड्यो ते एनी अंदर पाछा बी उगी गईला चीबड़ाना। महाराजे कह्युं भक्ता आसू, त्यार भक्ते कह्युं गामनी भागोड़े वाड़ी छे, एमां रात दिवस ढोर आवे छे, ते जो ऊँगीए तो मोल खाई जाय, એટલે રાત દી ત્યાં ઊભા રહેવું પડે છે, તે આ તો ખાતા ખાતા મેં ચીબડાનો કટકો માથામાં ખોસ્યો હતો, એની ઉપર વરસાદ વરસે તે લુગડું ભીનું રહે તે ઉગી આવ્યો છે। બોલો પછી મહારાજે પરમહંસને તેડાવ્યા ને કહ્યું, જુઓ ને માથે બાંધ્યા લુગડામાં બીજ ઉસી ઉગી નીકળ્યા તો આ ભક્ત દેહ સામે નજર નથી રાખતો, માટે ખરા પરમહંસ તમે કે આ ભગત કોણ? પરમહંસ અમારા સાચા પરમહંસ તો આ છે જેને આટલા બી ઉગી નીકળ્યા તો એ ખબર નથી પડી। મહારાજ એના વખાણ કર્યા। એટલે મહારાજ કહે છે જે ભક્ત કને કનમાં ભગવાનને જોવે છે એ જ્ઞાની છે। એવા પરમાત્મા તત્કાળ જાણ્યામાં આવતા નથી, જેમ શેરડીમાં ગુપ્ત રીતે ગોળ સાકર ખાંડ જેવા મીઠા પદાર્થો રહ્યા છે, શેરડીની અંદર જ છે, ખાંડને ગોળ ક્યાં છે? શેરડીમાં છે, પણ એને બધા નથી જોઈ શકતા, બધાને શેરડી જ દેખાય છે, પણ ગોળ અને ખાંડ અને સાકર એ બધું બને છે શેરડીના રસમાંથી, એટલે એ શેરડીના રસની અંદર ઓલરેડી ગોળ છે જ, શેરડીની અંદર ખાંડ છે જ, શેરડીમાં સાકર છે જ, પરંતુ જોવાવાળાને શેરડી દેખાય છે પણ જ્ઞાનીની અંદર ગોળ અને ખાંડ દેખાય છે, એ જ્ઞાન ચક્ષુવાળો છે। ભલે આ લોકનો કહેવાય, અહીં આગળ ગોળ ખાંડ બનાવવાવાળાના અંદર ગોળ દેખાય, આટલો ગોળ થશે આટલી ખાંડ થશે થાય ને, કપાસની અંદર આખા ગાદલા કપડાં બધું કપાસમાં જ રહેલું છે, પણ એ બધું જેનો જાણકાર હોય એને દેખાય, બીજાને ના દેખાય। એવી રીતે કેટલાય આ પૃથ્વી પરના કેટલા મૂળ એવા છે કે આમ વનસ્પતિ હાવ સાદી જનાતી હોય પણ એના મૂળ આ આયુર્વેદવાળા, એના મૂળ છે, એના પાન છે, કેટલા બધા ઉપયોગી
એ લોકો એનો મહિમા કહે ત્યારે લોકોને સમજાય. હવે આદુ છે, વર્ષોથી આપણે ત્યાં આદુ વપરાય છે. હવે આદુ છે એ આદુની અંદર કેટલા બધા ગુણ છે એ આયુર્વેદવાળા કહે તો બધા એને મનાઈ જાય. બાકી કેટલું આદુ જમી ગયા, આદુ પાક બનાવીને જમી ગયા હોય પણ ગુણની ખબર ના હોય સંપૂર્ણ. પણ એનો જે જાણકાર હોય એને ખબર હોય આ વનસ્પતિથી આવો રોગ જાય, આનાથી આ રોગ જાય, આનાથી આ રોગ જાય, ખબર હોય. એમ જ્ઞાની છે ને ભગવાન દેખાય, માયાના જીવને ના દેખાય. અને તેમાં અનેક પ્રકારના પકવાન પણ રહ્યા છે. શેરડીની અંદર જ કેટલું રહ્યું છે, ગોળ સાકર ને ખાંડ. અને લાડુ પણ ક્યાં રહ્યા છે, એમાં જ રહ્યા છે. બરફી ચૂરમું શામાં રહ્યું છે, શેરડીમાં જ રહ્યું છે. મોહનથાળ શામાં રહ્યો છે, શેરડીમાં જ રહ્યો છે. પણ એ જ્ઞાનીને દેખાય, બીજાને ના દેખાય. તે કોઈ જાણકાર જ સમજી શકે. જેને જેવી રુચિ હોય તેવું તેમાંથી ફળ મળે, તે ફળમાં જ બંધન અને મોક્ષરૂપ ગુણ રહ્યા છે. જેવા ફળને સેવે તેવો ગુણ જીવમાં આવે છે. પરંતુ જ્ઞાની પુરુષ તે ફળને એક રૂપે હોવા છતાં અનેક રૂપમાં દેખે છે અને અજ્ઞાની એક જ રૂપમાં દેખે છે. જ્ઞાની અજ્ઞાની મે હે ભેદા, જમી અસમાન હી કહત વેદા. અજ્ઞાની કરત ઠેરાવ ઓરા, અજ્ઞાની કરત ઠેરાવ ઓરા. હરી સંત વેદ કે હોત ચોરા, હરી સંત વેદ કે હોત ચોરા. મહારાજ કે છે જ્ઞાની અને અજ્ઞાનીમાં જમીન અને આસમાન જેટલો તફાવત છે એમ વેદાદિ શાસ્ત્ર કહે છે. અજ્ઞાની મનુષ્ય વગર સમજે કાંઈ ઓર જ ઠરાવ કરી બેસે અને તેને લીધે તે અજ્ઞાની જીવો ભગવાન સંતો વેદાદિ શાસ્ત્રોના ચોર બને છે. અજ્ઞાની વ્યક્તિ ફસાય છે, જ્ઞાની વ્યક્તિ ફસાતો નથી. જ્ઞાની દેખાય, જ્ઞાનીને અજ્ઞાનની ક્રિયા ઉપરથી સમાન જણાય. ખાવું પીવું બેસવું ઉઠવું બધું સમાન જ જણાય. પણ જ્ઞાની અને અજ્ઞાનીમાં એ ફેર છે કે સમય એવો આવે ત્યારે જ્ઞાની છે ને એનું જ્ઞાન સ્થિર હોય એટલે એને કાંઈ ના થાય અને અજ્ઞાની અસ્ત વ્યસ્ત થઈ જાય. અસ્ત વ્યસ્ત. પર્વતભાઈને દીકરો ધામમાં ગયો, શ્રીજી મહારાજે બોલાવ્યા તો પર્વતભાઈ અસ્ત વ્યસ્ત ના થયા, સ્નાન કરી લીધું ને આગળ ચાલતા થયા. સ્નાન કરી લીધું, જ્ઞાની હતા એને કાંઈ ના થયું. પણ અજ્ઞાની હોય તો અસ્ત વ્યસ્ત થઈ જાય. દેવજી ભગતને દીકરો ધામમાં ગયો, ખેતરે ભજન કરવા જતા રહ્યા, ઘરવાળાને ઘીનો ગળો ભરીને મહારાજ પાસે મોકલી દીધા. જ્ઞાની હતા, અજ્ઞાની હોત તો અસ્તવ્યસ્ત થઈ જાત. એવા ઘણા બધા ભક્તો પૂર્વે હતા અને આજે પણ એવા છે કે જેની પાસે જ્ઞાન એવું હોય છે જેના કારણે અજ્ઞાની આમ બધા એક હારે જ ચાલ્યા જતા હોય, આમ ખબર ના પડે. આમ જ્યારે બધી રીતનું સાનુકૂળ હોય દેશકાળ ત્યારે બધા એક હારે ચાલતા હોય, બધા એક સરખા જ ભગતો લાગે. પણ જ્ઞાની અજ્ઞાનીની ખબર સમયે પડી જાય, એવો કોઈ વિપરીત સમય આવે ત્યારે જ્ઞાની સ્થિર હોય અને જેનામાં અજ્ઞાન વ્યાપેલું હોય ને એ અસ્ત વ્યસ્ત થઈ જાય. જ્ઞાની અજ્ઞાનીમાં આટલો ફેર છે. જેને સત્સંગને પચાવ્યો હોય ને એની વાત આખી નોખી હોય, એની વાત આખી નોખી હોય. આપણને દેખાય નથી એવું નહીં, દેખાય, હા દેખાય. આપણને ચિંતા થતી હોય, એક એક્સિડન્ટ થયો હોય ને અને એમાં છોકરાઓને એક્સિડન્ટ થયો હોય ને છોકરાઓ હોસ્પિટલાઇઝ થયા હોય ને અને તમે ફોન કરો ને કે કેમ છે શું છે, કાંઈ ચિંતા કરવા જેવું નથી, બરાબર છે, કશું નથી થયું. તમે બીજા દ્વારા તપાસ કરાવો ને તો ઓલાને કેટલી તકલીફ હોય ને એનું કેટલું બધું નિદાન ચાલતું હોય. પણ એના સંબંધીને તમે પૂછો તો એમ જ કે કાંઈ નથી, મહારાજ બધું સરસ જ છે, મહારાજની ઈચ્છાથી દયાથી. એ જ્ઞાન છે. સમયે રહેવું બહુ કઠિન છે, સમયે રહેવું બહુ કઠિન છે. જ્ઞાનીની પરીક્ષા સમયે થાય છે કે આને કેટલો સત્સંગ પચ્યો છે, આને ભગવાનને સાધુનું મહાત્મ્ય કેટલું પચ્યું છે એ સમયે ખબર પડે. નહીં તો સમયે ગમે એટલી જ્ઞાનની વાતો થતી હોય ને જ્ઞાનની વાતો સંભળાતી હોય પણ સમયે ઉલટી થઈ જાય તો એને પચ્યું નથી, ઉલટી થઈ ગઈ કાં ઝાડા થઈ ગયા તો પચ્યું નથી. પણ જેને જ્ઞાનને પચાવ્યું હોય એવા સમયે સ્થિર રહે, એને કાંઈ ના થાય. જ્ઞાની અને અજ્ઞાનીમાં જમીન આસમાન જેટલો તફાવત છે.
અને તે કારણથી જીવો પોતાના ગળામાં જન્મ ને મરણ લક ચોરાસી જેવી ફાંસી નાખે છે, છતાં જીવો એને તપાસતા પણ નથી, જેને કારણે ઘોર દુઃખથી ભરેલા નરક કુંડની પ્રાપ્તિ કરવા માટે તે જીવોના મન તે પ્રકારે દોડ્યા કરે છે. જ્ઞાની કેવો હોય? એક હરિભગત સત્સંગમાં સ્વામિયન સંપ્રદાયમાં જ છે, એને કોઈ બહુ મોટા સંતમાં પ્રતીતિ, અને પછી એને એ સંત આવવાના હશે એટલે એને બહુ મોટો હોલ રાખીને એની સભા કરી, બધું કર્યું, એની સભા ચાલે. એક બાજુ પર એના છોકરાને બે પાંચ દિવસ પહેલાં એક્સિડન્ટ થયો, હોસ્પિટલાઇઝ થયા. હવે એ છોકરો બહુ જ ગંભીર પરિસ્થિતિમાં, પણ આ ભગત પોતે સત્સંગના એક મુખ્ય કાર્યકર્તા, એને બધો પ્રસંગ પોતાના માથે લીધેલો, ખર્ચો પણ એનો, સભા પણ એની, બધું જ એ આપે, એને ભગવાને આપ્યું હશે પણ એવું. એક બાજુ પર છોકરો હોસ્પિટલમાં છે, એના મમ્મી એની સાથે છે, પેલા ભાઈ સત્સંગની સભામાં છે, અને એને ખબર હતી કે આમાં કંઈક ઘટના ગમે ત્યારે ઘટવાની તો છે જ, ભગવાન લેવા આવવાના છે. એને પહેલેથી બધું આયોજન થોડું કરી રાખેલું પૂર્વનું. સભા પૂરી થવાના 15-20 મિનિટ પહેલાં સમાચાર મળ્યા કે દીકરો ધામમાં ગયો છે. એ ભગતે 10,000 માણસની સભામાં પેંડા તૈયાર રાખેલા, પેંડા તૈયાર રાખેલા, ઠાકોરજીને પેંડા ધરાવીને જાહેરાત કરી કે મારો દીકરો શ્રીજી મહારાજની કૃપાથી, મોટા સંતોની કૃપાથી ધામમાં ગયો છે. હું ભાગ્યશાળી છું કે મારો એકનો એક દીકરો હતો પણ મહારાજ મારી નજર સામે એને ધામમાં લઈ ગયા. મોટા સાધુઓની કૃપાથી આવો દિવ્ય સત્સંગ મળ્યો છે, અમારા બહુ મોટા ભાગ્ય છે. એનાથી જેટલી સત્સંગની સેવા થઈ કરી માટે અત્યારે સંતોના હાથે બધાને પેંડાનો પ્રસાદ વેચવામાં આવશે, અને બધાને વેચ્યો. જ્ઞાન સમય ઉપર ખબર પડે છે, સમય ઉપર જ જ્ઞાનની પરીક્ષા થાય છે, અને સમય ઉપર જ એનો ખ્યાલ આવે છે. આપણા શશિકાંત ભગત છે, ગુરુજી ખબર લેવા કે આઈસીયુમાં ભયાનક એક્સિડન્ટ થયેલો, આઈસીયુમાં હતા, ઠાકોરજી લઈને અમે સંતો બધાય ગયા આઈસીયુમાં, ત્યાંથી બેઠા થઈને કે મારે દંડવટ કરવા છે. ઠાકોરજીને, ગુરુજીને, સંતો આવે, બધાએ કહ્યા ભાઈ આટલું બધું તમને આ બધું બાંધેલા છે, દોરડા રો. એનો ઉત્સાહ એવો કાંઈ નહીં, એ તો ભગવાન મારી પરીક્ષા કરવા કરતા હશે, જે થયું એ મારી તો કેટલી મોટી રક્ષા કરી ભગવાન અને ગુરુજી, મારે દંડવટ કરવા છે. ભાઈ નથી કરવા, એનો ઉત્સાહ ને ઉમંગ, એવું દુઃખ નહીં થયું છે, એનું દુઃખ નહીં, પણ ભગવાન આ ગુરુજીના સંતો અહીં પધારે, મારા કેટલા મોટા ભાગ, આની દે. આ જ્ઞાની છે. જ્ઞાન હંમેશા વિપરીત સમયે જ ખબર પડે છે. સાનુકૂળ સમયમાં વ્યક્તિ પાસે કેટલું જ્ઞાન છે, કોઈ પરીક્ષા ના થાય, કોઈ પરીક્ષા ના થાય, મારી ના થાય. આવું સાનુકૂળ પરિસ્થિતિમાં વાતો કરવાની હોય બહુ સહેલી છે, બહુ સહેલી છે. કહેની મિશ્રી ખાંડ શક્કર છે, કહેવું ને ખાંડ જેવું ગળ્યું છે. રહેની તાતા લો, રહેવું ને એ તપેલા લોઢા જેવું છે, એની ઉપર રહેવા. કહેની કહે ને રહેણી રહે એવા વિરલા કોખ, જેવું કહેવાય, જેવું સંભળાય, એવું રહેવાય, એવો કોક જ વિરલો હોય. જ્ઞાનની વાત કરવી સહેલી છે, સાંભળવી સહેલી છે, યથા સમયે એને પાકી રાખવી, દ્રઢ રાખવી કઠણ. માટે રોજ એકડો ઘૂંટવો, મહારાજની ઈચ્છામાં જીવવું, મહારાજ જે કરે છે, જેમ કરે છે, જે કાંઈ કરે છે એમાં મારું હિત છે, આમ વિચારી ભગવાન ઉપર સંપૂર્ણ વિશ્વાસ રાખીને જો જીવીએ તો ધીરે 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 જ્ઞાનના અંશ આપણી અંદર આવે. તે કારણથી જીવો પોતાના ગળામાં જન્મ મરણ લક ચોરાસી જેવી ફાંસી નાખે છે, છતાં જીવો તેને તપાસતા પણ નથી, એને કારણે ઘોર દુઃખથી ભરેલા નરક કુંડની પ્રાપ્તિ કરવા માટે જીવોના મન તે પ્રકારે દોડ્યા કરે છે. અનંત શરીરોથી થયેલા અજ્ઞાનથી છૂટવા માટે ભગવાન જીવને મનુષ્યનું શરીર આપે છે. તે મનુષ્ય દેહ મળવા છતાં તે અજ્ઞાન રાખે છે, તે જીવને પાપીઓમાં પણ અત્યંત પાપી સમજવો. ભગવાનને એ મનુષ્ય જન્મ ઇસીલીએ દિયા હે, ભગવાન સ્વામિનારાયણ ભોજન કરતે સમય ભોજન કરતે કરતે જો ઉનકે પાસ જો ભક્ત લોગ બેઠે ઉનકો બાત કરતે હૈ યે સબ, જ્ઞાની અજ્ઞાની ભક્તો કી ઓર વો સબ બાત કરતે કરતે ભગવાનને યે કહા કે મનુષ્ય જન્મ ભગવાનને દિયા હૈ, યે મનુષ્ય કા શરીર દિયા હૈ,
ये मनुष्य का शरीर देने का जो भगवान का गोल है ये यही है कि अज्ञानी जो जीवात्मा है उसको ज्ञानी बनाना, जो पाप करने की उसकी वृत्ति है उसमें से उसको भक्ति करने की वृत्ति युक्त बनाना, इसीलिए भगवान ने ये मनुष्य जन्म दिया है। लेकिन दुख की बात यह है कि लाख करोड़ लोगों को मनुष्य का देह प्राप्त हुआ है लेकिन सभी लोग इस मनुष्य जन्म में भक्ति नहीं करते, पशु से भी नीच जीवन बिताने वाले इस पृथ्वी पर करोड़ों करोड़ों लोग हैं। संत का योग होने के बावजूद वो लोग कभी भगवान को भगवान का भजन नहीं कर सके, संत को फॉलो नहीं कर सके, शास्त्र को फॉलो नहीं कर सके, करोड़ों लोग हैं। भगवान ने ये मनुष्य जन्म दिया है सिर्फ मोक्ष के लिए, जन्म और मृत्यु के चक्कर में से निकलने के लिए, माँ के गर्भवास में फिर से नहीं आने के लिए, इसलिए मनुष्य जन्म दिया है। और भगवान ऐसा नहीं कहते, शास्त्र ऐसा नहीं कहते कि आप संत बन जाओ, संसार में रह के भी आप ऐसे भक्त बनो कि जिससे आपका जीवन रथ, आपका पूरा परिवार भगवान तक पहुंच जाए, ऐसा आप बनो। ये शास्त्र कहते, ये भगवान कहते, ये संत कहते, क्योंकि सभी लोग संत बन जाएंगे तो फिर हमको कपड़ा कौन देगा, हमारे लिए वाटरमेलन कौन लाएगा? तो सभी लोगों को संत बनने की ज़रूरत नहीं है। सब संत बन जाएंगे तो पैसे कोई रखेगा नहीं, किसी के पास घर होगा नहीं, तो फिर हमको गाड़ी नहीं होगी, हमको कहीं पर जाना है कौन ले जाएगा? इसलिए सेवा के लिए गृहस्थ आश्रम श्रेष्ठ है, त्याग आश्रम से भी गृहस्थ आश्रम, धन्यो गृहस्थ आश्रम जिसने कर लिया है उसके लिए। और जो 18 के है, 14 के है, 20 के है, 22 के है, 25 के है, तो उनके लिए त्याग आश्रम अच्छा है, अभी भी फंसे नहीं है तो निकल जाए, और जो वहाँ पर है वो अच्छे है, वहाँ पर ही रहे। तो भगवान जमता जमता आवी बात करे छे। आश्चर्यनी बात शू छे कि भगवान मिठाई जमे छे, जमता जमता आवी ज्ञाननी बातो करे। श्रीजी महाराजनी रुचि केवी हशे? श्रीहरि प्रेम थी भोजन करता हता त्यारे आटली वात कही, आटली तो जमता जमता वात करी, पछी साकरिया चना अने साकरिया एलची दाना पण जम्या, साकरिया चना અને સાકરિયા એલચી દાના, સાકરના જશે એવું હશે, એની ઉપર સાકર ચડાઈ હોય, હા ઓકે, સાકરિયા ચના, એલચી ચના। દાદા તમે જમ્યા એટલે તમે જોયું, વેચ્યા છે, અમે તો કોઈ અમે નથી વેચ્યા ને અમને નથી કોઈ જમાડ્યા, ક્યાંથી ખબર પડે? ઠાકોરજી માટે લાવજો ભાઈ સાકરિયા ચના અને સાકરિયા એલચી દાના, જમ્યા વિનાની એક પણ ચીજ બાકી ન રહી। ભક્તોના જેટલા મનોરથ હતા એ બધાને પૂરા કર્યા, કારણ કે ભક્તોના મનોરથને પૂરા કરવા માટે તો શ્રીહરિએ અવતાર લીધો છે। આટલું બધું હાકરવાળું જમવું એ ભગવાન સિવાય બીજો કોઈ મનોરથ પૂરા ના કરી શકે। શ્રીહરિએ ધર્મ ભક્તિ વૈરાગ્ય અને જ્ઞાનની સેના તૈયાર કરી, તે આજ સુધી કોઈ દિવસ સાંભળ્યું ન હતું। આખી સેના છે મહારાજની, ધર્મ જ્ઞાન ભક્તિ ને વૈરાગ્યની, માયાના તો ભૂકા બોલાઈ દે, જે સેનામાં ભળે ને એને આ ચારે ચાર સહાયમાં આવી જાય, જે શ્રીજી મહારાજ ભેગા ભળે એટલે શ્રીજી મહારાજની સેના કામ કરવા લાગે, એના માટે શ્રીજી મહારાજના સંપૂર્ણ થઈ જાય તો મહારાજની સેના જ આપણા માટે કામ કરે। જેવો પુરુષ હોય તેવા તે સાધન રાખે છે અને સાધન તે પુરુષના કબજામાં હોય છે, જેટલા સાધન રાખે તેટલો તેને યશ મળે। જે સાધન છે તે પુરુષના ઘરેણા કહેવાય, ઉત્તમ મધ્યમ ને કનિષ્ઠ એમ ત્રણ પ્રકારના હોય છે, જેટલા અતિ પરમ અનુપમ સાધન રાખે એટલો એનો યશ થાય છે। સાધન એટલે ભગવાનને રાજી કરવા માટે ધર્મ ભક્તિ જ્ઞાન વૈરાગ તપ ત્યાગ શ્રદ્ધા વિશ્વાસ આ બધા સાધનો કહેવાય, એ જેટલા વધારે હોય એટલો એ વધારે શોભે, સદગુણવાળો શોભે। આ લોક અને પરલોકમાં જે કાંઈ ઉત્તમ આભૂષણો કહેવામાં આવે છે એ બધામાં ધર્મ ભક્તિ વૈરાગ્ય અને જ્ઞાન એ બધા ઉત્તમ ઘરેણા છે। ભગવાનનો ભક્ત તે ધર્મભક્તિ આદિક સાધનોને અખંડ રાખે છે, ક્યારેય એનો વિનાશ થવા દેતો નથી,
માટે એ સાધનોને જતન કરીને સાચવવા, આપણી અંદર જે ધર્મ હોય ભક્તિ હોય મહારાજની કૃપાથી મોટાની કૃપાથી એને સાચવી રાખવા પડે, જતન કરીને રાખવા પડે, વિચાર્યા કરવું પડે, નહીં તો માયા લૂંટી લે. મધ્યના 55માં મહારાજ કહે છે, જેમ પેલો સોની હોય એના સ્ત્રી છોકરા છે એ ધીરે રહીને સોનું ચોરી લે, સામેવાળાને ખબર પણ ના પડે, એવી રીતે ઈશારો કરે ને તો સ્ત્રી છોકરા ચોરી લે. મહારાજે દ્રષ્ટાંત દીધું. એવી રીતે માયારૂપી સોની છે એ સંકલરૂપી ટચ ટચ ટચકા મારે છે અને આત્માની અંદર રહેલા ધર્મ જ્ઞાન ભક્તિને વૈરાગ્યરૂપી 16 વલ્લા સોનાને ધીરે ધીરે ચોરીને અંદર માયાનો ભેગ ભેળવી દે છે. મહારાજે દ્રષ્ટાંત બહુ સરસ દીધું છે. ગરડા મધ્યનું 95 સોનીની પેઢીનું વાંચજો, એમાં ખ્યાલ આવે. મહારાજ કે અમે વારે વારે તપાસતા રહીએ છે કે રખે સોનું જતું જ નથી રહેતું ને, એમ સોનું ભેગું કરવું પણ લૂંટાઈને એનું ધ્યાન રાખવું. કારણ કે પ્રગટ થયેલા ભગવાનને પણ ધર્મ ભક્તિ વૈરાગ્ય જ્ઞાનનું રક્ષણ કરવાનું તાન રહે છે. તે ધર્મ ભક્તિ આદિક સાધનોમાં મોક્ષરૂપ ફળ ભરપૂર રહ્યું છે. તે ધર્મ આદિના વિના તો મોક્ષરૂપી ફળ અધૂરું રહે છે. ધર્મ ભક્તિ વૈરાગ્ય અને જ્ઞાન એ 4 તો ભગવાનના નિશ્ચયરૂપ સાધનના 4 પાયા છે, પણ ભગવાનના નિશ્ચય વિના સાધન સ્થિર થતા નથી. શ્રીહરિએ આટલી બીજી વાત કહી તે યાદ રાખવા મેં લખી લીધી હતી. સ્વામી કે મહારાજ આ બીજી વાત એ જમ્યા પછી કીધી, મુખવાસ લેતા લેતા કીધી. પહેલાં પેલી જ્ઞાનની વાત કરી પછી આ વાત કરી. સ્વામી કે મને ભૂલી ના જવાય ને એટલે મેં તરત લખી લીધી હતી. આ તમે ભૂલી ના જાઓ એટલે કેમ લખી લો છો? એમ લખી લેતા હતા. તેને રુચિ હોય તે સાંભળો, જેને રુચિ ન હોય તે ન સાંભળતા. સ્વામી કહે છે, ખબર નહીં સ્વામીએ કેમ આવું લખ્યું. લખ્યા વિનાની એક પણ વાત ટકતી નથી. શ્રીહરિએ તો અનેક વાતો કહી હોય છે. ઘનશ્યામ શ્રીહરિએ કરેલી વાતોથી બ્રહ્મોલને ગઢપુરના ધામ ભરાઈ ગયા છે. બ્રહ્મોલથી લઈને ગઢપુર ધામ સુધી વાતો કરીને બધું ભરી દીધું છે. એટલી વાતો કરીશ, ઠેક અક્ષરધામથી આ પૃથ્વી લોક સુધી બધું ભરાઈ જાય એટલી વાતો શ્રીજી મહારાજે કરી છે, એમ સ્વામી લખે છે અને મુક્તમુનિ ઉત્તમ રાજાને કહે છે. એટલી વાતો છે. શ્રીહરિ જે થાળ જમ્યા તે દરબાર એબલખાચરને આપ્યો, એક થાળ સત્સંગી બાઈઓની વચ્ચે આપ્યો, જેને જેટલો જોઈતો હતો એટલો પ્રસાદ એને લીધો, બીજા બધા થાળ સંતોની વચ્ચે આપ્યા, તે તત્કાળ સંતો જમ્યા. શ્રીહરિએ હાથ અને મુખ ધોયા પછી મુખવાસ લીધો. જમતા જમતા તો આટલું બધો સત્સંગ કરાવી દીધો. પછી મણી જડિત હિંડોળા ઉપર આવ્યા, એબલખાચરે ફૂલનો હાર પહેરાવ્યો, કુમકુમનો ચાંદલો લલાટમાં કર્યો, તરત કપૂરની આરતી ઉતારી. દરબાર એબલખાચરે ગદગદ કંઠથી શ્રીહરિની સ્તુતિ કરી, હે પ્રભુ, જે પ્રકારે અમારું હિત થાય તેમ અમને કહેજો. ભગવાન અને ભગવાનના સંતોને પ્રાર્થના કરવી ગદગદ કંઠે, ગુરુજી જેવા મોટા સત્પુરુષોને ગદગદ કંઠે પ્રાર્થના કરવી, જેમ અમારું હિત થાય એમ અમને કહેજો. આવું જો કહીએ તો હિત થાય એવું ક્યારે કે? અમને ના ગમે તોય હિત થાય એવું કહેજો. અમે કાચા ગળા હોઈએ તોય હિત થાય એવું કહેજો. એમ કહેતા રહે તો ક્યારે કે, અને ક્યારે કે ને આપણું બહુ હિત એમાં થાય. ભગવાનને મોટા કે એમાં આપણું હિત જ હોય. આપે ગર્ભવાસમાં અમારું રક્ષણ કર્યું હતું, તેવું જ અત્યારે પણ કરજો. અમે તો બાળક જેવા ગણાઈએ એટલે અમને સાર અસારની કાંઈ ખબર નથી. અમે તો આપને જ બધું અર્પણ કરી દીધું છે. અમારા દરબારમાં આપને રહેવા માટેનું સ્થાન જેવી આપની રુચિ હોય એ પ્રમાણે બનાવડાવો અને ત્યાં ભાગવત આદિક 18 પુરાણોની કથા વંચાવો, કથા કરાવો. એભલ બાપુ કથા વાર્તાના વ્યસની હતા. એભલ બાપુએ ભગવાનને રાખવાની વાત કરી પણ સાથે એમ કીધું કે પ્રભુ તમે કથા વાર્તા અખંડ અહીં કરાવજો. બસ એભલ પરિવારને જો શ્રીજી મહારાજ મળ્યા હોય એનું જો કોઈ કારણ હોય ને તો એ લોકોનું અંગ કથા વાર્તાનું હતું. શ્રીજી મહારાજ મળતા પહેલાં એભલ પરિવારે 7 વખત શ્રીમદ ભાગવત સાંભળી લીધેલું હતું, લાડુબા જીવબા આદિ કે. જ્યારે જ્યારે એમાં ભગવાનના પ્રાગટ્યની વાત આવતી ત્યારે તરત એમને બહુ જ વસવસો થતો કે શું ભગવાન અમને પ્રગટ નહીં મળે. એ તો મૂકતો હતા, અખંડ જોતા હતા ભગવાન ક્યાં છે ક્યાં આવે છે. વિડીયો કેમેરો જેમ પેલો સેટેલાઇટ નાખેલી હોય ને એમ હતું, પણ એક લીલા ચરિત્ર છે. વારે વારે બસ એક આક્રંદ કરતા, ભગવાન અમને નહીં મળે, ભગવાન અમને પ્રગટ નહીં મળે. આમે સાંભળીએ છીએ બધી વાતો ગ્રંથોમાં, ગોપીઓને ભગવાન મળ્યા, આને મળ્યા, આને મળ્યા, પ્રહલાદને મળ્યા, શ્રીમદ ભાગવતમાં બધા જ આખ્યાનો છે. તો ભગવાન શું અમારી ભક્તિને વશ થઈને પ્રગટ નહીં થાય, અમને નહીં મળે? આમ કથા વાર્તાનું અંગ હતું
અને ભગવાનની ભૂખ હતી. જેને કથા વાર્તાનું અંગ હોય અને જેને ભગવાનની ભૂખ હોય એને ભગવાન મળે છે. કથા વાર્તાનું અંગ જોઈએ, કથા વાર્તાની ભૂખ જોઈએ અને ભગવાનની ભરપૂર ભૂખ કથા વાર્તાથી જ લાગે. કથા વાર્તા ના સાંભળો ને તો માયાની જ ભૂખ લાગે. જે નથી સાંભળતા એને પૂછી આવો, માયાને જ ભૂખ લાગે. એને આખી જિંદગી માયાની ભૂખ લાગે. મરે ને તો મરતા મરતા હજુ અધૂરું રહે. અને ભગવાનનો ભક્ત દેહ છોડતો હોય ને તો પણ હજુ એમ થાય, હજુ ભગવાનની વાતો સાંભળી લઉં, હજુ ચરિત્રો સાંભળી લઉં, હજુ ભક્ત ચિંતામણી આદિ ગ્રંથોના પાઠને સાંભળી લઉં. એની ભૂખ એવી વધતી જાય અને જગતના જીવની જગતની ભૂખ વધતી જાય. એટલે મરે ત્યારે ભૂત થાય કે લખ ચોરાસીમ જાય. અને ભગવાનનો ભક્ત છે ને એની ભૂખ ઓલી વધે ને, એને ભગવાનની વાસના વધે એટલે ભગવાનના ધામમાં જાય. બસ જગતની વાસનાને ઘટાડવાની છે, ભગવાનની વાસનાને વધારવાની છે. જગતની વાતની વાસનાને ઘટાડવાની છે, ભગવાનની વાતની વાસનાને વધારવાની છે. વાસના જ વધારવાની છે, વાસના ઘટાડવાની જરૂર જ નથી. શ્રીજી મહારાજ કે વાસનાને ભરપૂર વધારો, ફૂલ વધારો, પણ વાસના કઈ? ભગવાન સંબંધી વાસના, ભગવાનની વાસના, એ વાસનાને વધારીએ તો ભગવાન રાજી થાય. અમારા દરબારમાં આપણે રહેવા માટેનું સ્થાન કરો અને કથા વંચાવો. અહીંયા જ રહીને સંતોના સમાજને સાથે લઈને આપ દેશ દેશમાં જઈને હવે હરિભક્તોને માટે સમૈયા કરો. તમે દેશ દેશમાં જાઓ, સમૈયા કરો, પણ તમારું રહેવાનું પ્રભુ ઘર આ ગઢપુરને રાખજો. એ ભલ ખાચરે આવી શ્રીજી મહારાજને પ્રાર્થના કરી છે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિતનું સાગરના ષષ્ઠપુરમાં શ્રીહરિ હોળીના દિવસે એબલ ખાચરના રાત દરબારમાં થાળ જમ્યા, એ નામે 101મો તરંગ સમાપ્ત થયો. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજની.